नमस्कार विद्यार्थी मित्रों, आज आप चैप्टर 9 आंतरिक व्यापार में जथाबद्ध व्यापार विषय समझवा अपने लास्ट वीडियो में व्यापारी प्रवृत्ति वर्गीकरण समझा था। एम वितरण की दृष्टि बे प्रकार था, प्रत्यक्ष व्यापार और परोक्ष व्यापार। परोक्ष व्यापार बे प्रकार था, क्या था? तो जथाबद्ध व्यापार और छूटक व्यापार। एम आज आप जथाबद्ध व्यापार विषय समझवा जथाबद्ध व्यापार कोने कहेवाय तो ये अर्थ आप कि जे व्यापार में व्यापारी उत्पादकों पासे थी मोटा जथा में माल खरीदी छूटक व्यापारियों ने जरूरी
સ્ટેશન વગેરે માહિતી મેળવી ઉત્પાદક સુધી પહોંચાડે છે, એટલે કે અનેક છૂટક વેપારીઓ પાસેથી ગ્રાહકોની માંગ, અભિરુચિ, પસંદગીની માહિતી મેળવી અને શું કરશે, ઉત્પાદકને પહોંચાડશે. તેથી ઉત્પાદક બજારની વર્તમાન પરિસ્થિતિથી વાકેફ થાય છે, જેથી શું થાય, ઉત્પાદક બજારની વર્તમાન પરિસ્થિતિથી પરિચિત થાય છે અને એને અનુરૂપ વસ્તુઓનું ઉત્પાદન કરે છે. અને કેટલીક વખત માલના સંદર્ભમાં જરૂરિયાત મુજબ ફેરફાર સૂચવે છે. કેટલીક વખત ગ્રાહકો વસ્તુની માંગમાં થોડો ફેરફાર હોય, તો વધુ પસંદ કરતા હોય, તો એ માહિતી મેળવી એને અનુરૂપ જરૂરિયાત મુજબ ફેરફાર કરવાનું પણ જથ્થાબંધ વેપારી એને સૂચવતા હોય છે. પછી ત્રીજું છે માલના સંગ્રહમાંથી મુક્તિ. શું કામ એવું કીધું, તો કે ઉત્પાદક પાસેથી જથ્થાબંધ વેપારી મોટા જથ્થામાં માલ સંગ્રહ કરી માલ ખરીદે છે અને એનો સંગ્રહ પોતાના ગોડાઉનમાં કરે છે, જેથી જથ્થાબંધ વેપારીને સંગ્રહ ઉત્પાદકને સંગ્રહ કરવો પડતો નથી, એટલે કે માલના સંગ્રહમાંથી એને મુક્તિ મળે છે. એટલે કે જથ્થાબંધ વેપારી ઉત્પાદક પાસેથી મોટા જથ્થામાં માલ ખરીદે છે તેને અને પોતાના ગોદામમાં સંગ્રહ કરે છે, માટે ઉત્પાદકે માલનો સંગ્રહ કરવો પડતો નથી. ચોથું છે વેચાણની ચિંતામાંથી મુક્તિ. કારણ કે ઉત્પાદકે પોતે જાતે જઈને ગ્રાહકોને એનું વેચાણ કરવાનું નથી, પણ ઉત્પાદક શું કરશે, જથ્થાબંધ વેપારીને માલ વેચશે અને જથ્થાબંધ વેપારી શું કરશે, તો ઉત્પાદક પાસેથી માલ ખરીદે છે, મોટા જથ્થામાં માલ ખરીદે છે. તેથી ઉત્પાદકે નાના જથ્થામાં માલના વેચાણમાંથી મુક્તિ મળે છે, એટલે કે નાના જથ્થામાં એને માલ વેચવો પડતો નથી, છૂટક માલ વેચવો પડતો નથી, કારણ કે જથ્થાબંધ વેપારી ઉત્પાદક પાસેથી મોટા જથ્થામાં માલની ખરીદી કરે છે, તેથી એને નાના જથ્થામાં માલનું વેચાણ કરવું પડતું નથી, એટલે એને વેચાણમાંથી પણ વેચાણની ચિંતામાંથી પણ મુક્તિ મળે છે. પછી પાંચમું છે મૂડીની છૂટ. મૂડીની છૂટ એટલે જથ્થાબંધ વેપારી ઘણી વખત ખરીદી કરતા પહેલાં એડવાન્સમાં પૈસા ચૂકવી દેતા હોય, એના કારણે પણ ઉત્પાદકને પૈસાની તંગી વર્તાય ને, એટલે કે એને મૂડીની છૂટ મળે છે. જથ્થાબંધ વેપારી ઉત્પાદક પાસેથી ખરીદી કરતા પહેલાં ઘણીવાર અગાઉથી એને નાણાં ચૂકવે છે, તેથી ઉત્પાદકને મૂડીની છૂટ રહે છે. પછી છઠ્ઠું છે જોખમોમાંથી મુક્તિ. કેવા પ્રકારના જોખમો હોય માલના સંગ્રહ કરવામાંથી, તો કે જથ્થાબંધ વેપારી ઉત્પાદક પાસેથી માલની ખરીદી કરી અને ગોદામમાં સંગ્રહ કરતો હોવાથી માલમાં ઘટ, બગાડ થવો, માલ નાશ પામવો વગેરે જોખમોમાંથી ઉત્પાદકને મુક્તિ મળે છે. કારણ કે આપણે આગળ આવી ગયું